નમસ્કાર, યુટ્યુબ ચેનલ ફૂડઘરમાં તમારું સ્વાગત છે। મિત્રો, સુપાચ્ય અને ઉપવાસમાં લઈ શકાય તેવી મોરૈયાની ખીચડી આજે આપણે બનાવીશું। તો વિડીયોને અંત સુધી જોઈ તમારા ગ્રુપમાં અવશ્ય શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। બેલ આઇકન પર ક્લિક કરો જેથી નોટિફિકેશન તમને જલ્દી મળે। તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ। સૌપ્રથમ જોઈએ તો એક પાત્રમાં 4 થી 5 ચમચી તેલ લેવાનું છે। મિત્રો, ગેસની ફ્લેમ થોડી સ્લો રાખવાની છે। અહીંયા તેલ થોડું વધારે ગરમ થઈ ગયું છે, તેનું તમે ધ્યાન રાખજો। તેલ ગરમ થયા બાદ થોડું જીરું એડ કરીશું, મીઠો લીમડો, ગેસની ફ્લેમ સ્લો રાખીશું। આદુ અને તીખી મરચીની પેસ્ટ એડ કરીશું, ત્યારબાદ થોડી નોર્મલ મરચી એડ કરીશું। બરાબર વસ્તુ મિક્સ કરી લઈએ। ત્યારબાદ કાપેલા બટેકાને એડ કરી દઈશું। મિક્સ કર્યા બાદ લગભગ 1 થી 2 મિનિટ પાકવા દેવાનું છે। જરૂર મુજબ હળદરનો પાવડર એડ કરીશું, સ્વાદ અનુસાર નમક એડ કરીએ। બરાબર મિક્સ કરી 1 મિનિટ પાકવા દીધા બાદ કાપેલા ટમેટા એડ કરી દઈશું અને આ બધા જ મસાલાને મિત્રો લગભગ 3 થી 4 મિનિટ પાકવા દઈશું। ત્યારબાદ લગભગ 400 થી 500 ml જેટલું પાણી એડ કરીશું, એટલે કે લગભગ મોટા 2 ગ્લાસ મેં અહીંયા પાણી એડ કર્યું છે। ગેસની ફ્લેમ મીડિયમ થી હાઈ રાખીશું। ત્યારબાદ મેઇન સામગ્રી જોઈએ તો મોરૈયો લગભગ 200 ગ્રામ વજનમાં મેં અહીંયા 5 થી 10 મિનિટ પલાળીને લીધો છે। તમે પલાળ્યા વગર પણ લઈ શકો છો। એ જ મોરૈયાને બધા જ મસાલાની અંદર મિક્સ કરી લઈશું। ત્યારબાદ તેને કવર કરીને લગભગ 3 થી 4 મિનિટ પાકવા દઈશું, જેના કારણે બધા જ મસાલા બરાબર સરખી રીતે બફાઈ જાય। તમે જોઈ શકો છો મસાલા એકદમ સરખી રીતે બફાઈ ગયા છે। તો હવે મિત્રો તેને કવર કર્યા વગર પાકવા દેવાનું છે, જેના કારણે બધું જ પાણી બળી જાય અને ખીચડી જાતે પાકતી જાય। લગભગ 90 થી 95% આપણે પાણી બાળવા દેવું છે। તમે જોઈ શકો છો ખીચડી એકદમ સરસ રીતે તૈયાર થઈ રહી છે। લગભગ બધું જ પાણી બળી ગયું છે। તો હવે ગાર્નિશિંગ કરી લઈશું લીલા ધાણાની મદદ વડે। ત્યારબાદ તેને કવર કરી ગેસ બંધ કરી દઈશું, એટલે ખીચડી આપણી તૈયાર થઈ જશે। તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મજેદાર ખીચડી તૈયાર થઈ ગઈ છે। ત્યારબાદ તેને સર્વ કરવા માટે બાઉલમાં કાઢી લઈશું। મિત્રો, તમે લીંબુ પણ એડ કરી શકો છો, જે મેં અહીંયા સ્કીપ કરેલું છે। મિત્રો, રેસીપી તમને કેવી લાગી તેની કોમેન્ટ જરૂરથી આપજો, તમારા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર।